गुड मॉर्निंग स्टूडेंट्स, वेलकम टू द सब्जेक्ट ऑफ बिजनेस ऑर्गेनाइजेशन एंड मैनेजमेंट। वी आर टू स्टार्ट टुडे विथ यूनिट नंबर 2, दैट इज़ अबाउट द मोटिवेशन एंड ग्रुप डायनेमिक्स। टू मेक द चैप्टर सिंपल एंड क्लियर, आई हैव डिवाइडेड द होल यूनिट इनटू 2 पार्ट्स, दैट इज मोटिवेशन एज पार्ट नंबर 1 एंड ग्रुप डायनेमिक्स विल बी लर्निंग इन द सेकेंड पोर्शन। Right, as far as motivation is concerned, we'll be learning as many as 7 different topics related to motivation, starting from introduction to different theories given by different people, like introduction, definitions, importance, characteristics, types, Maslow's need hierarchy and Herzberg's two-factor theory. Right, these we will study under the first part of this particular unit, that is all about motivation and group dynamics. See students, we all know that when we want to get what is management, then we can say things done through others. Bija dwara kaam levama avto hoy ene management kevay, badha j resources no barabar upyog karine kaam kariye to ene management kevay, right? So management is art of getting things done through others. सो गेटिंग वर्क डन इज अ डिफिकल्ट टास्क, बहुज अघरू काम है। मैनेजमेंट करव खूब अघरू काम है, कारण कि आप बीजा द्वारा काम लेवानू है। एंड इट इज ऑलवेज, वी ऑल्सो हैव एक्सपीरियंस इन आर पर्सनल लाइफ दैट इट इज डिफिकल्ट टू से गेट थिंग्स डन थ्रू अदर्स। अने त्यारे आपने हमेशा एवं लागत हो कि बेटर है कि आप आ काम कर लीए, राइट? बिकॉज गेटिंग वर्क डन थ्रू अदर्स इज अ रियल टफ टास्क फॉर एनीबडी, बिकॉज इट इज रिलेटेड टू ह्यूमन बीइंग्स। आप ह्यूमन बीइंग्स पास थी काम लेवानू छे, एंड इट इज मोर ओवर रिलेटेड टू ह्यूमन बिहेवियर, एना वर्तणूक साथे तमारे मैच थईने एनी पासे थी काम लेवानू छे। सो द सक्सेस ऑफ एनी ऑर्गेनाइजेशन डिपेंड्स अपॉन द बिहेवियर एंड द इंटरेस्ट ऑफ द एम्प्लॉइज। वी ऑल नो दिस, राइट? दैट इफ द ऑर्गेनाइजेशन इज सक्सेसफुल, इट्स नॉट ऑलवेज बिकॉज ऑफ द मैनेजरियल पॉलिसी और द रिसोर्सेस, बट हाउ डू यू यूज योर रिसोर्सेस इंक्लूडिंग ह्यूमन बीइंग्स। ह्यूमन बीइंग्स जेनी પાસેથી જેના થકી તમારે કામ કરવાનું છે, એને તમે એના બિહેવિયરને એના ઇન્ટરેસ્ટને કેટલું સારું સમજી શકો છો, અને એ કેટલું પોઝિટિવ બિહેવિયર છે, કેટલો ઇન્ટરેસ્ટ એમનો ઇન્ક્લાઇન ટુવર્ડ્સ ગેટિંગ ધ ઓબ્જેક્ટિવ્સ છે, તો તમે એની પાસેથી સારામાં સારું કામ લઈ અને દેન યુ કેન ગેટ ધ સક્સેસ ઓફ ધી ઓર્ગેનાઇઝેશન। So the organizational goals are achieved through the right direction of the human behavior in a desired manner. लास्ट लाइन इज वेरी इम्पोर्टंट, कि कोईपण ऑर्गेनाइजेशनों कोईपण यूनिट कोईपण एकमनों जो गोल मेळवानो छे ए तो ज अचीव थई शके जो बराबर डिरेक्शन आपवामां आव्युं होय, बराबर निर्देशन करवामां आव्युं होय। दैट इज वॉट वी हेव सीन इन द फर्स्ट यूनिट, राइट? अंडर द डिरेक्शन, अने ए डिरेक्शन कोण आपे छे, तो कि लीडर, द ग्रुप लीडर मे बी गिविंग इन द फॉर्म ऑफ मैनेजर्स, राइट? ही मे बी गिविंग द सबोर्डिनेट्स ऑर दी एम्प्लॉइज द डिरेक्शन एंड अकॉर्ड गाइडेंस एंड instructions and accordingly the groups achieve their objectives. Then that is why the organizational goals are achieved through the right direction. એટલે જ આપણે ફર્સ્ટ યુનિટ આપણે ડિરેક્શન રિલેટેડ કર્યું છે, કે જો ડિરેક્શન જ પ્રોપર ન હોય, બિકોઝ ડિરેક્શન ઇઝ ધ મેનેજમેન્ટ ઇન એક્શન, બરાબર? જો ડિરેક્શન જ પ્રોપર નથી હોતું, તો હ્યુમન બિહેવિયરને તમે જે રીતે ડિઝાયર્ડ મેનરમાં જે ઇચ્છિત રીતે તમે એની પાસેથી કામ લેવા માગો છો એ શક્ય થતું નથી। દેટ ઇઝ વાય ડિરેક્શન પ્લેઝ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ। ડિરેક્શનનું એક એલિમેન્ટ છે લીડરશિપ છે, લીડરશિપ એટલે નેતૃત્વ, કરેક્ટ નેતૃત્વ ન હોય, કરેક્ટ લીડરશિપ ન હોય તો યુ નોટ બી એબલ ટુ અચીવ ધ ગોલ્સ ઓફ ધી ઓર્ગેનાઇઝેશન થ્રુ ધ હ્યુમન બિંગ્સ ઓર થ્રુ ધ એમ્પ્લોઈઝ, રાઈટ? અને દરેક વખતે આપણે એવું ઈચ્છીએ કે દરેક વખતે દરેક વ્યક્તિ આપણે ધારેલું હોય એ પ્રમાણે વર્તે, આપણે ધારેલું હોય એ પ્રમાણે કામ કરે, તો એવું શક્ય બનતું નથી। બિકોઝ એવરી ઇન્ડિવિડ્યુઅલ હેવ દેર ઓન સેટ ઓફ માઇન્ડસેટ, ઓર દે હેવ ઓન દેર ઓન સેટ ઓફ પ્રિન્સિપલ્સ, દેર ઓન વર્કિંગ પેટર્ન્સ। બધું જ એક ઇન્ડિવિડ્યુઅલ, એક વ્યક્તિથી બીજા વ્યક્તિ પર તમે જાઓ એટલે બધું જ ફરી જતું હોય છે, અને ત્યારે એને સાથે રહીને એક જ દિશા તરફ દોરવવા બહુ જ અઘરા છે। એન્ડ દેટ ઇઝ વોટ લીડરશિપ ડઝ, રાઈટ? સો વેન યુ આર ટેકિંગ અપ વિથ ધ લીડરશિપ, ઇટ ઇઝ નોટ ઓલવેઝ દેટ તમે જો સારું નેતૃત્વ હશે તો તમે સારા રિઝલ્ટ્સ મેળવી શકશો, એ સાચી વાત છે,
પણ દરેક વખતે ઇનફ લીડરશીપ ઓર ધ પ્રોપર લીડરશીપ ઇઝ નોટ ઇનફ ટુ અચીવ ધ ગોલ્સ એન્ડ સમટાઈમ્સ યુ નીડ ટુ હેવ ધ characteristic of motivation within you, which motivates the workers, which motivates the employees towards the attainment of goal. એટલે motivation છે એ એવો પ્રેરક બળ છે, રાઈટ, જેના થકી આપણે લોકો પાસેથી સમયાંતરે જ્યારે એવું લાગે કે હવે ધ સ્પિરિટ્સ ઓફ ધ પીપલ ઇઝ ગોઈંગ લો, એમ્પ્લોઈઝ ધાર્યા પ્રમાણે પરફોર્મન્સ નથી કરતા, ક્યાંક એક બૂસ્ટ દેવાની જરૂર છે, ક્યાંક એક પોઝિટિવ પુશ આપવાની જરૂર છે, એ વસ્તુ, એ જે ફિલિંગ છે, દેટ ઇઝ વોટ ઇઝ નોન એઝ મોટિવેશન. એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કોઈ પણ મેનેજરિયલ ટાસ્ક અચીવ કરવા માટે, કારણ કે દરેક વખતે દરેક વ્યક્તિ અથવા તો ગ્રુપ ઓફ પીપલ આર not going to work efficiently and effectively all the time because we all are not machines. Kyarek mood barabar nathi, kyarek tabiyat barabar nathi, kyarek social problems che, kyak family problems che, kyak personal problems che. There are so many things affecting a human behavior, right? Ane e human behavior affect thai etle tarat j eni asar ena kaam par pade che. Have darek vakte the person may not be positive enough to work out, may not be feeling energetic to complete the task, ane tyare જે ફોર્સથી, જે પોઝિટિવ ફોર્સથી અથવા તો જે પ્રેરક બળથી જે પ્રેરણા આપી અને લોકોને કામ કરતું કરે છે એ ફોર્સ છે એને મોટિવેશન કહેવાય. એન્ડ ધીસ ચેપ્ટર ઇઝ ગોઈંગ ટુ બી વેરી વેરી ઇન્ટરેસ્ટિંગ બીકોઝ વી હેવ ધીસ ઇઝ નોટ અ ન્યુ ટર્મ ટુ યુ, ધીસ ઇઝ સચ અ બઝવર્ડ, રાઇટ? મોટિવેશન જેવો શબ્દ કે મોટિવેશનલ લેક્ચર્સ કે મોટિવેશનલ સ્પીકર્સ, we all need to hear them, we all need to read them, we all need to listen them from time to time. શું કામ? કારણ કે એ એમને સાંભળવાથી કે એમને મોટિવેશનલ રાઇટર્સને વાંચવાથી કે એમને સાંભળવાથી વોટ હેપન્સ ઇઝ ઇટ ક્રિએટ્સ અ કાઇન્ડ ઓફ ન્યૂ એનર્જી ટુ કમ્પ્લીટ ધ વર્ક, રાઇટ, ઓર ટુ ગેઇન ધ ગોલ્સ, ઓર યુ ગેટ રિજ્યુવિનેટેડ. આપણને આખું એક નવી ફ્રેશનેસ ફીલ થાય છે, એક આખો આ નવો ઉત્સાહ પ્રેરિત થાય છે. તો એ જ વસ્તુ છે એ ઓર્ગેનાઇઝેશનમાં પણ સમયાંતરે મેનેજર્સે એમ્પ્લોઈઝ પાસેથી, કારણ કે કામ લેવાનું છે. હુ આર લાઈવ વાયર્સ, રાઇટ, લાઈવ વાયર્સ છે દે, બીકોઝ દે હેવ ફિલિંગ્સ, બીકોઝ દે હેવ દેર ઓન સેટ ઓફ બિહેવિયર્સ, બીકોઝ દે હેવ દેર ઓન સેટ ઓફ સે દે હેવ દેર ઓન માઇન્ડસેટ્સ, રાઇટ. દરેક વખતે તમે એની પાસેથી એક જ ધારો, એક જ સરખું કામ કરાવડાવી શકશો એવું જરૂરી બનતું નથી. અને એવા સમયે મોટિવેશન જેવો પ્રેરક બળ, એવું એક પ્રેરણા સ્ત્રોત આપીને યુ હેવ ટુ મેક ધ પીપલ વર્ક. એન્ડ દેટ ઇઝ વાય મોટિવેશન પ્લેઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ રોલ ઇન મેનેજમેન્ટ, સ્પેશિયલી વેન અ પર્સન ઇઝ ટેકિંગ અપ વિથ ધ લીડરશીપ. એન્ડ દેટ ઇઝ વાય ઇટ ઇઝ કન્સિડર્ડ ટુ બી વન ઓફ ધ ટૂલ ઓલ્સો ઓફ ડિરેક્શન. આપણે ડિરેક્શનવાળા યુનિટમાં કરેલું છે કે ડિરેક્શનના ચાર એલિમેન્ટ છે, રાઇટ, ઇટ ઇઝ લીડરશીપ, કમ્યુનિકેશન એન્ડ મોટિવેશન એન્ડ સુપરવિઝન. તો મોટિવેશન છે એ સમયાંતરે લોકોને અથવા તો એમ્પ્લોઈઝને, સહકર્મચારીઓને, સબોર્ડિનેટ્સને સમયાંતરે આપવું પડે છે, આપવું જ જોઈએ. એ જે શાબાશી છે, એ જે પુશ છે, અને રાઇટ ટાઈમ પર જો રાઇટ અમાઉન્ટમાં, રાઇટ પ્રમાણમાં પુશ આપવામાં આવે તો ઇટ કેન ક્રિએટ ધ મિરેકલ્સ. અને એટલા માટે જ મોટિવેશન પ્લેઇઝ વેરી વેરી ક્રુશિયલ રોલ ઇન મેનેજમેન્ટ, રાઇટ. યસ, આઈલ કમ્પ્લીટ અ પાર્ટ હિયર એન્ડ દેન આઈલ નરેટ યુ અ લિટલ સ્ટોરી, અ વેરી શોર્ટ સ્ટોરી. કદાચ ઘણા બધા લોકોએ સાંભળેલી પણ હશે, રાઇટ. તો એ સ્ટોરીની વાત હું પહેલાં અહીંયા કરી દઉં અને પછી વી વિલ સ્ટાર્ટ વિથ ધ એકચ્યુઅલ મીનિંગ ઓફ મોટિવેશન એન્ડ ધ રિલેટેડ topics. All right, see, there was a town, a beautiful town located somewhere in a very nice hilly area, right? Ek bahut saras nanakdu evu sheher hatu, nanakdu evu town hatu, jeni andar ek bahut beautiful garden hatu, barabar. E garden ni andar roj balko ramva aave ane vruddho che e roj tyan પોતાનો સમય પસાર કરવા સાંજ પડે એટલે સરસ વાતાવરણ. ઇટ વોઝ ફૂલ ઓફ લશી ગ્રીન ટ્રીઝ એન્ડ ઇટ વોઝ વેરી વેલ મેન્ટેન્ડ ગાર્ડન. તો વૃદ્ધો પોતાનો સમય પસાર કરવા અને બાળકો ત્યાં રમવા આવે. હવે એક દાદાજી હતા જે રોજ જ એને એમનો નિયમ હતો કે હી યુઝ ટુ ગો ટુ ધ ગાર્ડન એવરી ડે એન્ડ હી યુઝ ટુ enjoy the nature, he used to enjoy the surroundings and he used to pass his time like that. તો એ દરેક એમને ત્યાં દરેક દિવસે એમને ત્યાં જવાની આદત, અને ગાર્ડનમાં થોડું ચાલે અને પછી બેસી અને બેન્ચ ઉપર બેસી અને બધાને નિહાળે અને બધાને ઓબ્ઝર્વ કરે.
એવામાં એક દિવસ એમને એવું જોયું કે નાનકડું 2-2.5 વર્ષનું બાળક હતું, એ હિંચકા પર બેસીને હિંચકા ખાવા માગતું હતું. ઓકે, સો હી જસ્ટ વેન્ટ ટુ ધ સ્વિંગ, હી જસ્ટ ટ્રાઈડ ટુ સિટ ઓન ઇટ. પણ કારણ કે હિંચકો થોડો ઊંચો હતો એટલે એને પ્રયત્ન કરીને ઊંચા હિંચકા પર બેસી તો લીધું, પણ પછી પગ ન પહોંચવાને લીધે વોટ હી ડીડ વોઝ હી કુડન્ટ સ્વિંગ, એ પોતે હિંચકા ખાઈ શકતો નહોતો પોતાની મેળે. હવે આ બધું જ, આ આખી પ્રવૃત્તિ છે બાળકની, એ દાદા દૂરથી ઓબ્ઝર્વ કરે, દેટ ઓલ્ડ પર્સન ઇઝ ઓબ્ઝર્વિંગ દેટ હાઉ હી મેક્સ ધી એફર્ટ્સ ટુ સિટ ઓન ધ સ્વિંગ વિચ ઇઝ હાયર ઓર વિચ ઇઝ સે એટ અ હાઇટ દેન ધ કિડ્સ હાઇટ. એટલે કિડ્સની કિડની હાઇટ કરતાં એ સ્વિંગની હાઇટ વધારે હતી, છતાં પણ એ પ્રયત્ન કરીને એના પર બેસે છે. બેસી તો જાય છે પણ હી કુડન્ટ રીચ ધ ફ્લોર, હી કુડન્ટ રીચ ધ ગ્રાઉન્ડ દેન. સો વોટ હેપન્ડ વોઝ હી વોઝ સ્ટ્રાઈવિંગ હાર્ડ, એને ખૂબ પ્રયત્ન કર્યા કે એનો હિંચકો ચાલુ રહે. આ પણ એ હિંચકો સ્વિંગ કરવાનું ચાલુ કરતો નથી. નાઉ દાદાજી વોઝ ઓબ્ઝર્વિંગ એવરીથિંગ ફ્રોમ ધ બેન્ચ હી વોઝ સિટિંગ ઇન ફ્રન્ટ ઓફ ધી કિડ, એ આ બધું જોઈ રહ્યા હતા. અને એ જ સમયે એમને એવું થયું કે આઈ શુડ હેલ્પ ધ કિડ, રાઈટ? સો એ ઊભા થયા બાળકની પાછળ જઈ અને હિંચકાને થોડો એકદમ હળવેથી ધક્કો માર્યો, હી પુશ્ડ ધ સ્વિંગ અ લિટલ બિટ, right? And the smile on the face of the kid was priceless. કે કિડને એટલી મજા આવી ગઈ, બાળકને એટલો આનંદ થઈ ગયો કે વાહ, વોટ હી વોન્ટેડ હી ગોટ ઇટ, રાઈટ? એની જે જરૂર હતી, જે બળની, જે ફોર્સની જરૂર હતી જેના દ્વારા એના સ્વિંગને, એના હિંચકાને ચલાવી શકે, એને મળવા લાગ્યું. એન્ડ દેન હી સ્માઇલ્ડ સો ગ્રેસફુલી ટુવર્ડ્સ ધ grandfather or maybe the old person reciprocated the same. He also smiled at the kid and kid enjoyed it a lot. વળી પાછું એને પોતાનું સ્વિંગ છે એની સરસ ગતિ પકડી લીધી, હિંચકાએ સરસ રીતે એની ગતિ પકડીને હી વોઝ એન્જોયિંગ ઇટ. દાદાજી પાછળ જ ઊભા હતા, હી વોઝ વોચિંગ ધ કિડ એન્ડ ધ સેટિસ્ફેક્શન દેટ હી ગોટ ફ્રોમ હિઝ ફેસ, તો હી વોઝ એન્જોયિંગ દેટ, રાઈટ? પછી શું થયું તો કે પાછું સ્વિંગ છે એ થોડું ધીરું પડી ગયું, પાછું જે હિંચકો છે એ ધીરો પડી ગયો, એની સ્પીડ ઓછી થઈ ગઈ. Again, the small boy looked at the old person and as if he was requesting, help me out with this. So again, Dadaji or maybe the grandperson or the grandfather like person or old man started giving him a little push from the back side. બરાબર, અને એને પાછો હળવેથી પાછો ધક્કો માર્યો. Again, the swing started swinging itself. જે એનો જે હિંચકો હતો એ પાછો એને ગતિ પકડી લીધી ને અગેન ધ કિડ વોઝ એન્જોઈંગ ધ નેચર, એન્જોઈંગ ધ સ્વિંગ, એન્જોઈંગ ધ એર અરાઉન્ડ હિમ, એન્ડ હી ફેલ્ટ એઝ ઇફ હી ઇઝ ડુઈંગ સમથિંગ ગ્રેટ, હી ફેલ્ટ ધ સેન્સ ઓફ અચીવમેન્ટ, રાઈટ? દેન દાદાજી વેન્ટ ટુ ધી અધર સાઈડ ઓફ ધ સ્વિંગ એન્ડ હી સેટ ઓન હિઝ બેન્ચ. એ ત્યાં જતા રહ્યા અને પછી ઓબ્ઝર્વ કરવા લાગ્યા કે આ બાળક શું કરે છે. હવે પછી જેવું હિંચકાની ગતિ પાછી ઓછી થઈ ગઈ, દેન વોટ ધ કિડ ડીડ, એને બધા જ પ્રયત્ન કર્યા, એના પોતાના પગ હલાવીને, મે બી જે સાંકળ હતી હિંચકાની એ હલાવીને એને પ્રયત્ન કર્યા કે ધ સ્વિંગ ઇઝ ઇન ધ સ્વિંગ ગેટ્સ અગેન ઇન ધ મોશન, એન્ડ યસ, હી વોઝ સક્સેસફુલ ઇન ડુઈંગ દેટ, એન્ડ અગેન હી ફેલ્ટ ધ સેન્સ ઓફ અચીવમેન્ટ, રાઈટ? એના મોઢા પર જે સંતોષ હતો બાળકના મોઢા પર એ જોઈને ધ ઓલ્ડ પર્સન ફેલ્ટ વેરી નાઇસ. હવે આ આખી વાર્તાનો અહીંયા કહેવાનો મતલબ એટલો જ હતો કે જે રીતે, જે સમયે ખરેખર એક બાળકને એક પોઝિટિવ પુશની, એક હળવાશ ભરેલા એક ધક્કાની જરૂર હતી જે એના હિંચકાને મૂવમેન્ટ આપી શકે, એના હિંચકાને ગતિ આપી શકે, એ જ્યારે એને કરેક્ટ ટાઈમ ઉપર ઓલ્ડ પર્સન પાસેથી મળે છે અને એને જે આનંદ થાય છે અને પછી જે એ ગતિ પકડે છે અને એની રીતે પ્રયત્નો વધારે છે એ જ સ્વિંગને મોશનમાં રાખવાના, એ જે કરેક્ટ કાઇન્ડ ઓફ પુશ છે એને મોટિવેશન કહેવાય, રાઈટ? સો ધીસ ઇઝ વોટ આઈ હેવ ટ્રાઈડ ટુ રિલેટ ધીસ સ્મોલ સ્ટોરી. મેની ઓફ યુ વુડ હેવ હર્ડ ઇટ, પણ આપણને ખબર નથી હોતી કે આ હળવાશ ભરેલો એક ધક્કો છે એ કેટલું મોટિવેશનનું, કેટલું મોટું પ્રેરક બળ તરીકે કામ કરે છે, એન્ડ હાવ ઇટ ઇન્સ્પાયર્સ અસ ટુવર્ડ્સ ગેટિંગ ધ ગોલ્સ. સેમ વે ઇન એન ઓર્ગનાઇઝેશન ઓલ્સો, મેનેજર્સ ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ દે સ્ટાર્ટ
or they give a kind of positive force, they give a kind of positive incentives to the employees. અને જે એમને જરૂર છે એ વસ્તુ સામે રાખે છે અને પછી એ અને જો ઓબ્જેક્ટિવ તરફ એમ્પ્લોઈઝને દોડાવે અથવા તો એમ્પ્લોઈઝને પ્રેરણા આપે તો એ ગોલ્સ તરફ જઈ શકે છે. સો ધીસ ઇઝ વોટ ઇઝ મોટિવેશન એન્ડ મોટિવેશનલ ફોર્સ ઓલ અબાઉટ વિચ ઇઝ રિક્વાયર્ડ ફ્રોમ ધ ઓર ઇન એન ઓર્ગેનાઇઝેશન ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ. રાઈટ, નાવ વી વિલ બી એબલ ટુ અન્ડરસ્ટેન્ડ મોટિવેશન બેટર. સો મોટિવેશન મીન્સ ટુ પ્રોવાઈડ સમવન વિથ અ મોટિવ. It is a complex force inspiring a person to work or use his capacity willingly for achieving certain objectives. Right? Motivation is something that motivates a person into action and helps him to continue in the same force of action to get the desired result. જેમ પછી બાળક બધા જ પ્રયત્નો કરે છે એ હિંચકાને ગતિ રાખવામાં અથવા ગતિશીલ રાખવામાં, એવી જ રીતે ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ જ્યારે એમ્પ્લોઈઝને ઓર અ પર્સન ફીલ્સ દેટ હી ઇઝ નોટ એબલ ટુ યુઝ હિઝ કેપેબિલિટી, હી ઇઝ નોટ એબલ ટુ યુઝ હિઝ કેપેસિટી પ્રોપરલી, ત્યારે એને વિલિંગલી એને એની ઈચ્છાથી એને એ વસ્તુ માટે તૈયાર કરવો અને એની કેપેસિટીનો બરાબર ઉપયોગ કરાવડાવવો, દેટ ઇઝ વોટ ઇઝ સેડ ટુ બી ધ મોટિવેશન. રાઈટ, સો કન્સિડરિંગ દેટ એમ્પ્લોઈઝ આર નોટ સ્ટેટિક. See, employees are not like, as I told earlier also, કે એમ્પ્લોઈઝ છે એ એવો રિસોર્સ નથી જે મશીન્સ હોય કે મટીરિયલ હોય, એ પ્રકારનો રિસોર્સ નથી. ઇટ ઇઝ નોટ અ કાઇન્ડ ઓફ સે નોન લિવિંગ રિસોર્સ, ઇટ ઇઝ અ લિવિંગ રિસોર્સ. દે આર લાઈવ બાયર્સ, રાઇટ, દે આર ડાયનેમિક ઇન નેચર, દે આર કન્સિડર ટુ બી ડાયનેમિક રિસોર્સ એન્ડ હેવિંગ દેર ઓન ઇન્ડિવિડ્યુઅલ એક્ઝિસ્ટન્સ. બધાને પોતાનું વ્યક્તિગત પોતાનું અસ્તિત્વ છે, પોતાની એક પર્સનાલિટી છે. સો મોટિવેશન ઇઝ નોટ જસ્ટ વન શોટ ડીલ, એ એવી એવી એવો ફોર્સ નથી કે જે એક જ વખત આપશું અને પછી એ ચાલ્યા કરશે, બટ ઇટ ઇઝ અ કન્ટિન્યુઅસ પ્રોસેસ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ વોટ ધ મેન્ટાલિટી ઓફ ધી એમ્પ્લોયી એન્ડ ટુ ફ્રેમ ધ પોલિસીઝ વિચ આર કન્વિનિયન્ટ ટુ દેમ, વિચ આર પ્રોપર ફોર દેમ, સો દેટ હિઝ ઇન્ટરેસ્ટ લેવલ ઇઝ ઇન ધી અચિવમેન્ટ ઓફ ધ ઓર્ગેનાઇઝેશનલ ગોલ્સ ઇઝ મેન્ટેન્ડ. રાઈટ, તો મોટિવેશન શું છે? તો મોટિવેશન એવો ફોર્સ છે, એ વન શોટ ડીલ નથી, પણ એ એક એવો ફોર્સ છે જે કન્ટિન્યુઅસલી ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ આપવો પડે એમ્પ્લોઈઝને અથવા એમ્પ્લોઈને, સો દેટ એનો ઇન્ટરેસ્ટ છે જે ઓર્ગેનાઇઝેશનલ ગોલ્સ મેળવવા માટે, જે ઓબ્જેક્ટિવ્સ કંપનીએ કે ઓર્ગેનાઇઝેશને સેટ કરેલા છે એ મેળવવા માટે એના જે પ્રયત્નો છે એ ગતિશીલ રહે. હી કેન યુઝ હિઝ કમ્પ્લીટ કેપેસિટી, હી કેન યુઝ હિઝ કમ્પ્લીટ ઇન્ટરેસ્ટ એન્ડ કેપેબિલિટીઝ ઇન અચિવિંગ ધોઝ ઓબ્જેક્ટિવ્સ. અને એ જે ફોર્સ જેના દ્વારા હી અગેન રિજુવિનેટ્સ ધોઝ એનર્જીઝ ઇન હિમ ઇઝ સેડ ટુ બી મોટિવેશન. Thus, we can say that motivation is the extent of drive within a person. That means, એક એવી drive છે, એવો force છે જે એક પર્સનની અંદર રહેલો છે અને એને સ્ટિમ્યુલેટ કરવાની જરૂર છે, એને ઉજાગર કરીએ તો એ એક્શન તરફ એને દોડાવી શકાય છે અથવા તો એને એના ઓબ્જેક્ટિવ તરફ એને ગતિશીલ કરી શકાય છે. હી કેન મેક ટુ એક્શન, હી કેન મેક ટુવર્ડ્સ achieving the goals through the action, right? So motivation is a stimulus which drives an individual to commit some kind of action. So motivation kevu che, it's stimulus che, ek say it's like an ignition, right? Apne jen scooter start karvo hoy to ignition key kariye on, etle scooter ne pachi tame start apo to e start thai jaye. Evi j rite motivation force che, motivation che એ ઘણા બધા પ્રકારનું મોટિવેશન હોઈ શકે. વી વિલ સ્ટડી અર્લિયર, તમે કદાચ આ તમારા અર્લિયર સ્કૂલ સ્ટાન્ડર્ડ્સમાં પણ ભણી ગયા હશો. રાઈટ, દેર આર સો મેની ટાઈપ્સ ઓફ મોટિવેશન વિચ કેન બી ગિવન ટુ ધ પર્સન ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ, પણ એ કેવું મોટિવેશન, એ કેવી ડ્રાઇવ્સ હોવી જોઈએ, કેવા મોટિવ્સ હોવા જોઈએ જે ખરેખર એ વ્યક્તિને એની ઈચ્છા છે કે મારે આ મેળવવા છે, અને એને તમે જો સામે રાખો અને એને પ્રેરક બળ તરીકે ઉપયોગ કરો તો દેટ કેન કોઝ the miracles, right? So motivation is internal state which rises from the needs. જો તમને જેની need નથી, જેની ઈચ્છા નથી, જેની જરૂરિયાત નથી, એને તમે મોટિવેશનલ ફોર્સ તરીકે ન વાપરી શકો, એને તમે મોટિવેશન આપવા માટે એનો ઉપયોગ ન કરી શકો. ઇટ હેલ્પ્સ અસ સ્ટિમ્યુલેટ્સ ધોઝ પર્સન ટુ એક્ટ એન્ડ રિએક્ટ ઇન અ સર્ટન મેનર સો દેટ મેક્સિમમ સેટિસ્ફેક્શન કેન બી સિક્યોર્ડ.
મોટિવેશન ફોર્સનો ઉપયોગ એ વસ્તુ માટે કરવાનો છે કે જેના દ્વારા મેક્સિમમ સેટિસ્ફેક્શનથી એક વ્યક્તિ છે એનું કામ પૂરું કરી શકે. આઈ વિલ અગેન રિલેટ ધીસ વિથ ધ સ્ટોરી દેટ આઈ હેવ નરેટેડ, કે બાળક જો સક્ષમ હોત, બાળક જો પોતાના પગ એના નીચે જમીન સુધી પહોંચતા હોત અને પોતે હિંચકા ખાવા માટે સક્ષમ હોત, તો કદાચ એને જે દાદાજીએ ફોર્સ લગાવ્યો છે, જે એને હળવો જે એના હિંચકાને ધક્કો માર્યો છે, એની કિંમત થાત નહીં, એની જરૂરત જ ન પડત, રાઈટ? બટ બિકોઝ હી વોઝ અનેબલ ટુ ફાઇન્ડ આઉટ ધી કેપેબિલિટી, હી વોઝ અનેબલ ટુ ફાઇન્ડ આઉટ હિઝ સે એબિલિટી ટુ મૂવ ધ સ્વિંગ, એ પોતે નથી અસક્ષમ ફીલ કરે છે, અને ત્યારે એને તું આ સક્ષમ છો આ કામ કરવાને એવો ફોર્સ આપી, અને જ્યારે એ હળવો ધક્કો આપીને સ્વિંગને કે હિંચકાને ગતિમાન કરે છે, એ જે ફોર્સ છે એવો જ ફોર્સ જ્યારે જ્યારે એમ્પ્લોઈઝને સક્સેસફુલ થવા માટે આપવામાં આવે તો વી કેન ક્રિએટ ધ વન્ડર્સ, રાઈટ? દેટ મીન્સ મોટિવેશન એવો ફોર્સ છે જે તમારી જરૂરિયાત છે, એ જરૂરિયાત કારણ કે તમે મેળવી શકવાના છો અમુક કાર્ય કર્યા પછી, એવી જે એક આખી ફોર્સ છે, એવું જે આખું પ્રેરક બળ છે એને મોટિવેશન કહેવાય. એન્ડ ઇટ પ્લેઝ ઇમ્પોર્ટન્ટ રોલ ઇન એની ઓફ ધી ઓર્ગેનાઇઝેશન, બિકોઝ આઈ હેવ ઓલરેડી સેડ કે દરેક વખતે એવું શક્ય નથી કે દરેક વ્યક્તિ એક જ સરખી એફિશિયન્સીથી કામ કરતો હોય, રાઈટ? ઇટ્સ નોટ પોસિબલ ફોર અ પર્સન ટુ ગો હેડ વિથ ધ સેમ એફિશિયન્સી ઓલ ધ ટાઈમ, અને એ જ્યારે એ નથી કરી શકતો ત્યારે એને શું કરવું પડે છે, તો ત્યારે એને સમયાંતરે આવું બળ આપીને, પ્રેરક બળ આપીને, મોટિવેશન આપીને, જે એની જરૂરિયાત છે એને સામે રાખીને, એને એની ડ્રાઇવ બનાવી, અને પછી જો વ્યક્તિ પાસેથી કામ લેવામાં આવે તો હી કેન ક્રિએટ ધ વન્ડર્સ, હી કેન ગીવ ધ બેસ્ટ રિઝલ્ટ્સ, રાઈટ? સો આઈ થિંક ધ કન્સેપ્ટ ઓફ મોટિવેશન ઇઝ ક્વાઇટ ક્લિયર ટુ યુ હિયર. હિયર વી આર મૂવિંગ ટુવર્ડ્સ ઇમ્પોર્ટન્ટ એરિયા ઓફ ધ ડેફિનિશન્સ, ફ્યુ ઓફ ધ ડેફિનિશન્સ વી વિલ લર્ન ટુડે, right? Or we will just try to understand it, and then the rest of the topics we take into the next lecture. All right. So here, the definitions given by EFL Bridge says that motivation is getting the members of the teams to pull their weight effectively, to give their loyalty to the group, to carry out properly the activities allocated, and generally to play an effective part in the purpose or the task that organization has undertaken. That means motivation ek evo force che je members ne કઈ તરફ પુલ કરે છે, ઇફેક્ટિવલી એમના જે ધ્યેય છે એ મેળવવા માટે ગતિશીલ કરે છે, એ મેળવવા માટે ગતિમાન કરે છે. દેટ ઇઝ વોટ ઇઝ સેડ ટુ બી ધ ફોર્સ, ઓર દેટ ઇઝ વોટ ઇઝ સેડ ટુ બી ધ મોટિવેશન વિચ અલાઉઝ ધેમ ટુ અચીવ ધ ટાસ્ક દેટ ધ ઓર્ગેનાઇઝેશન હેઝ અન્ડરટેકન. All right, there is one more definition that has been given here, given by Dr. Terry, who says motivation is the drive within an individual that drives him towards the goal-oriented action. So according to Terry, what he says that motivation is a drive, a type of force che je individual ni andar che ane e prerak bal tarike kam jo ene થાબડવામાં આવે તો એ પ્રેરક બળ તરીકે કામ કરીને હી વિલ ગેટ ટુવર્ડ્સ ધ ગોલ્સ થ્રુ હિઝ એક્શન, રાઈટ? સો દેટ ઇઝ વોટ ઇઝ સેડ ટુ બી મોટિવેશન. વી ગો ફોર વન મોર ડેફિનિશન દેર ગીવન બાય ડેલ્ટન મેકફેર્લેન. હી સેઝ ધ કન્સેપ્ટ ઓફ મોટિવેશન ઇઝ મેઇનલી સાયકોલોજીકલ, એ મનોવૈજ્ઞાનિક ફોર્સ છે, કન્સેપ્ટ છે. ઇટ રિલેટ્સ ટુ ધોઝ ફોર્સિસ ઓપરેટિંગ વિધિન એન્ડ વિધિન ધ ઇન્ડિવિડ્યુઅલ એમ્પ્લોઈઝ ઓર સબોર્ડિનેટ્સ વિચ ઇમ્પેલ હિમ ટુ એક્ટ ઓર નોટ ટુ એક્ટ ઇન અ સર્ટન વેઝ. મોટિવેશન અકોર્ડિંગ ટુ મેકફેર્લેન એવો ફોર્સ છે જે એક ઇન્ડિવિડ્યુઅલ એમ્પ્લોઈ અથવા સબોર્ડિનેટને ફોર્સ કરે છે ટુવર્ડ્સ એક્ટિંગ સમથિંગ ગુડ ટુ ગેઇન ધ ગોલ્સ ઓર stopping him to not to do anything which he shouldn't be doing to achieve the goals, right? So banne rite motivation che e kaam kare che, and that is a force that lies within the employees, ane ne samayantare apde પ્રેરણા આપીને, પ્રોત્સાહન આપીને, એન્કરેજમેન્ટ આપીને, સમયાંતરે એમને એક એવું બળ આપીને વી કેન મેક ધેમ વર્ક. Again, the fourth definition given by Jusius, he says that motivation is the act of stimulating someone or oneself to get the desired course of action.
वेरी सिंपल बट क्लियर डेफिनेशन. मोटिवेशन इज द एक्ट ऑफ स्टिम्युलेटिंग, स्टिम्युलेट करूँ, उजागर करूँ, एक्ट ने उजागर करूँ, कोने एक व्यक्ति ने उजागर करूँ, सो दैट ए जे डिजायर्ड कोर्स ऑफ एक्शन छे, जे इच्छित काम छे, एने ए तरफ ए प्रेराय, ए तरफ ए काम करवा माटे एने प्रेरणा बळ मळे, एंड ही स्टार्ट्स वर्किंग अकॉर्डिंगली एंड ही गेट्स द goal or he achieves the goal at the end, right? There is one more definition which is given by Morgan, that motivation is a directed behavior towards the achievement of the internal desires and the satisfaction of the objectives. That means motivation ek aakhu डिरेक्टेड बिहेवियर है, देट मीन्स निर्देश करेलो एक आखो वर्तणूक है जेना द्वारा शू थई शके छे, तो के जे इंटरनल डिजायर्स है, जे आंतरिक इच्छाओ है, एने सेटिस्फेक्शन मळे छे अने एना थकी तमे ऑब्जेक्टिव सुधी पहोंची शको छो. सो देट इज वॉट इज सेड टू बी द मोटिवेशन. सो अगेन, when an organization wants to achieve success, when it wants to get the goals, then it's not only directing which is enough, but successful managers provide motivation to the employees and they try to satisfy their needs. ena dwara e loko shu karva mage che, to ke je employees ni needs che ene satisfy kari shake and thus provide them with the desired level of motivation. je emni ichchao che e paripurna thai eva force ape evu motivation આપે, તો એના થકી જે ડિઝાયર્ડ લેવલ ઓફ ઓબ્જેક્ટિવ અચીવમેન્ટ છે એ પણ થઈ શકે છે અને એક સેટિસ્ફેક્શન એમ્પ્લોઈઝને પણ આવી શકે છે, રાઈટ? સો મોટિવેશન ઇઝ વેરી વેરી સ્ટ્રોંગ ફોર્સ વિચ ઇઝ યુઝડ બાય ધી મેનેજર્સ ટુ અચીવ ધ ગોલ. સો ધ સ્ટ્રોંગર ધ ડિઝાયર ઓફ ધ નીડ, ધ મચ મોર વુડ બી ધ મોટિવેશન લેવલ. જેટલું નીડની ડિઝાયર ઈચ્છા જેટલી વધારે છે કોઈપણ નીડ તરફની, તો તમે વધારે ને વધારે એનો ઉપયોગ કરીને મોટિવેશન લેવલને વધારી શકશો. સો ધ નીડ્સ ઓફ એમ્પ્લોઈઝ પ્રોવાઈડ મોટિવેશન about their behavior. Thus we can say that motivation is such an important and positive force jena dwara pachi ichchit kaam che e loko pase thi, employees pase thi bahu saralta thi lai shakay che, ane eni je capabilities, e loko ni je capabilities che, je emni say needs che ene same rakhi ane emni je એમની અંદરની જે નીડ્સ છે એને સામે રાખીને પ્રેરક બળ બહારથી આપીને દે કેન મેડ ટુવર્ડ્સ અચીવમેન્ટ ઓફ ગોલ્સ. એટ ધ સેમ ટાઈમ દે અચીવ ધ સેટિસ્ફેક્શન એટ ધ એન્ડ. સો વેન ધીસ કાઇન્ડ ઓફ ફોર્સ ઇઝ યુઝડ, ઇટ ઇઝ સેડ ટુ બી ધ મોટિવેશનલ ફોર્સ દેટ ઇઝ યુઝડ ટુ ગેટ ધ થિંગ્સ ડન ફ્રોમ અધર્સ, રાઈટ? સો હિયર વી આર એન્ડિંગ અપ વિથ ધીસ પર્ટિક્યુલર કન્સેપ્ટ ઓફ મોટિવેશન એઝ ઓફ નાવ, રાઈટ? વેન વી મીટ નેક્સ્ટ વી વિલ બી ગોઈંગ અહેડ વિથ ધ ડિફરન્ટ રિલેટેડ કન્સેપ્ટ. સો ટિલ વી મીટ નેક્સ્ટ, ઇટ્સ અ ગુડ બાય ફ્રોમ માય સાઈડ. And take care of yourselves. Please see to it that you note down the points that has been given here so that you can relate it with your text also. There are things available in your text here to make things simple. I have given in the form of material here. If you wish to, yes, this material can be passed on to you further, right? So this is what is all about the motivation and its introductory concept. When we meet next, we shall be going ahead with the other related concepts. Till we meet next, it's goodbye from my side. Take care of yourselves. Thank you.